मंच पर विराजमान मंत्रिमंडल ना सब साथियों, संसद सदस्य श्रीओ, धारा सभ्य श्रीओ, सर्वे आगेवानों, सरकार से ना अधिकारियों अने विशाल संख्या में उपस्थित सौ युवान मित्रों, आ कार्यक्रम गुजरात नी बधी ज आईटीआई में पण अतारे जीवंत प्रसारण छे। तो गुजरात ने खूणे खूणे बैठेला लाखों युवान मित्रों जेओ टेक्नोलॉजी ना माध्यम थी आ कार्यक्रम में अतारे आपणी साथे जोड़ायेला छे एमनू पण अभिवादन करूँ छू। मित्रों, हूँ बे त्रण दिवस बाहर हतो, गई काले मोड़ी रात्रे आव्यो। उत्तराखंडनी भयंकर होनारत इनमें नजरे निहाळी छे। जे लोको आपदानो भोग बन्या, अनेक कष्ट सहन थया, पोताना स्वजनों ने गुमाव्या, एमनी आपवीती पण मैं सांभळी छे। हिंदुस्तानना दरेक राज्यना कोई न कोई यात्री ने अविनाशना भोग बनवू पड्यू छे। अपना गुजरातना पण अनेक यात्रियो आ मुसीबतनो भोग बन्या छे। आपत्तिना समये गुजरात क्यारे पाछी पानू करतुं नथी। सेवा भाव थी गुजरात दुखियाराओं ने सहाय रूप थवा माटे पूरो प्रयत्न करतु होय छे। अत्यारे त्यानी सरकारनु मुख्य ध्यान जे अन्य राज्यों माथी आवेला यात्रियों छे एमने सही सलामत बहार काढवानु, पण ए पछीनो मोटो तबक्को जे छे ए उत्तराखंडनी अंदर गामोना गामो नो विनाश थयो छे। हजारों परिवार उजड़ी गया छे, एमनु पुनर्वसन, एमने थाळे पाड़वा ए मोटू काम हजू सामे उभू छे। आज हूँ सरकार ना अधिकारियों ने तो मळवानो छु, अमारा साथियों ने पण मळवानो छु, पण एक मन में विचार आवे छे कि जे उत्तराखंड ना नागरिकों जेमने आटली बधी आफत एमने पण आवी छे, मात्र यात्रियों ने आवी छे एवुं नहीं, अने जेमना परिवार ना परिवार घर ना घर बधुं उजळी गयुं छे एमना माटे साधन सामग्री एकत्र करीने एक फेमिली किट अथवा जेने के होम किट जेमा बधुज होय, एक साथे ने पोतानु घर चालू करवू होय तो करी शके। हमनारा दिवस में समग्र गुजरात माथी लोक भागीदारी थी आपणे एकत्र करीशुं अने एकत्र करीने पीड़ितों सुधी पहुंचे एना माटे पूरतो प्रयास करीशुं। मारी आप सौ नौजवान मित्रों ने विनंती है,
कि आपणे पण आ काममां भागीदार बनीए। केवी रीते करवो, शुं करवो एनी विगतो खूब झड़पथी आपने पहोंचशे। आपणे ए पण कह्युं छे कि पुनर्वसनना काममां पण गुजरात खभे खभो मिलावीने उत्तराखंडना वासीओने मददमां रहेशे। आपणे सौ यात्रीओ जेमणे पोताना प्राण गुमाव्या छे ए बधाने आदरपूर्वक श्रद्धांजलि अर्पू छू। मित्रों, आजे गुजरात में नौजवानों ने रोजगार, नौजवानों ने हुनर, नौजवानों ने सम्मान, नौजवानों ने गौरव, एक नवतर अभिगम साथे आपणे राज्यनी विकास यात्रा ने आगळ धपावी रह्या छीए। सामान्य रीते समाजनी मानसिकता एवी छे કે ભણી ગણીને શું કરવું છે ભાઈ, એસએસસી થઈ ગયા, બારમું ધોરણ કર્યું, હવે શું કરશો? તો એનો પહેલો જવાબ હોય છે કોલેજમાં જઈશું, ગ્રેજ્યુએટ થઈશું। અને આ ગ્રેજ્યુએટ એ લેબલ એવું લાગેલું છે કે ગ્રેજ્યુએટ પછી શું થઈશું એની કશી ખબર ના હોય, પણ ગ્રેજ્યુએટ થઈશું। મા બાપ છે, બે ત્રણ વર્ષ ઠીક રહેશે, કોલેજમાં હરીશું ફરીશું, પણ એક મોટો વર્ગ એવો છે કે જેને માટે કોલેજ નસીબ નથી થતી। એક મોટો વર્ગ એવો છે કે જે 17-18 વર્ષની ઉંમરે જ કુટુંબને મદદરૂપ થવા માંગે છે। એક મોટો વર્ગ એવો છે કે જે પોતાની જવાબદારી પોતાના પગ ઉપર ઉપાડવા થનગની રહ્યો છે। એના મનમાં ચાલે છે કે મારે હવે કુટુંબ પર ભારરૂપ ન બનવું જોઈએ। મા બાપે મને 15-17 વર્ષનો મોટો કર્યો, હવે ક્યાં સુધી મા બાપના માથે રહું, હું કંઈક કરીશ। અને આવી મથામણ વાળો પણ એક મોટો યુવા વર્ગ છે, દીકરો હોય કે દીકરી। આ પ્રકારનો ભાવ આજે વ્યાપકપણે જોવા મળે છે। અને હું માનું છું કે આજની ગુજરાતના યુવાનોના મનમાં વહેલામાં વહેલું કંઈક કરવાની જે ઉમંગ જાગ્યો છે એને હું પ્રગતિ માટેની એક ઉત્તમ નિશાની તરીકે જોઉં છું। અને અહીં બેઠેલો જે સમુદાય છે મારી સામે એ લોકો છે જેને પોતાના પગ પર ઉભા રહેવાનો થનગનાટ છે। મારી સામે એવા નવજવાનો છે કે જેને પોતાના બાવડાના બળ પર ભરોસો છે। મારી સામે એવા નવજવાનો છે જે યાચક વૃત્તિથી જિંદગી જીવતા નથી, સમાન ભેર હાથમાં પકડપાનું લઈને પેટિયું રળવાની હામ ધરાવે છે, એવા નવજવાનો છે।
અને તેથી મિત્રો ગુજરાતની સાચી કોઈ મૂડી હોય તે સાચી મૂડી ખેતરમાં કામ કરનારો જેમ ખેડૂત છે એમ આ મારી નવજવાન પેઢી છે જેને પોતાના પગ પર ઉભા રહેવું છે જેને ઓશિયાળી જિંદગી જીવવી નથી પણ એના મનની આ ઈચ્છા હોય સ્વમાનભેર જીવન લાગણી હોય ભલે ગરીબ ઘરમાં પેદા થયો હોય મા બાપને શિક્ષણનો અવસર ન મળ્યો હોય સંજોગોવશાત પોતે પણ ભણી ન શક્યો હોય ક્યારેક ઘરની સ્થિતિ એવી હોય ક્યારેક મિત્રોની ટોળી એવી હોય જેને કારણે રહી ગયો હોય આ બધાના મનમાં કંઈક સારી જિંદગી જીવવાની ઈચ્છા હોય છે પરંતુ મિત્રો એક વ્યક્તિ તરીકે તમારા માટે આ કરવું ખૂબ અઘરું કામ છે અને તમે પોતે થઈને ક્યાંક જાઓ ભાઈ મને આવડે છે મને જરા કામ આપો ને તો તમારા શોષણની પણ પૂરી સંભાવના છે સામેવાળાને એમ લાગે અચ્છા ચલો મળી ગયો છે એને આવડે છે ને ચાલ પણ તને પૂરા પૈસા નહીં આપું આટલા કલાકની વધારે કલાક કામ કરવું પડશે આ શિફ્ટમાં નહીં રાતની શિફ્ટમાં આવવું પડશે તને યુનિફોર્મ નહીં મળે તને ફલાણું નહીં મળે બોલ કરીશ કામ હવે બિચારાને સ્વમાનભેર જીવવું હોય મા બાપને મદદ કરવી તો હા ચાલો ને સાહેબ જે આપો તે આપો તો ખરા મિત્રો મારે આ સ્થિતિ બદલવી છે મારે મારા ગુજરાતનો કોઈ જવાનીઓ રોજી રોટી માટે રઝળે રોજી રોટી માટે પોતાના સ્વમાનને છોડે એ ગુજરાતને શોભે નહીં દોસ્તો અને એના સ્વમાનને ખાતર એ સ્વમાનભેર જીવતો થાય માટે સરકારે આ ઇનિશિયેટિવ લીધો છે ભૂતકાળમાં સરકારો આઈટીઆઈ ખોલતી હતી આઈટીઆઈ ચાલતી હતી સાતમું ભણ્યા પછી આઠમું ભણ્યા પછી નવમું ભણ્યા પછી કોઈ કહ્યું હોય કે ટર્નર થવાનું કે ટર્નર થઈ ગયો કોઈ કહ્યું ફિટર થવાનું તો ફિટર થઈ ગયો કોઈ કહ્યું વાયરમેન થવાનું તો વાયરમેન થઈ ગયો ખબર ના હોય કે ટર્નર થવું તો રોજગાર મળે કે ના મળે ફિટર થવું કશી ખબર ના હોય પણ ક્યાંક ગોઠવાઈ જવાનું એટલે બિચારો ગયો હોય અને પછી વર્ષ દોઢ વર્ષ બે વર્ષ બધા કોર્સ કર્યા હોય લોડા જોડે માથાકૂટ કર્યા કરી હોય પક્કડ પાનાની જિંદગી હોય અને જિંદગીભરની પકડ છૂટી ગઈ હોય આ સ્થિતિ બદલાય કેમ નહીં અને તેથી આપણે આ ક્ષેત્રમાં વૈજ્ઞાનિક ઢબે આગળ વધવાનો વિચાર કર્યો અને એના સુફળ મળ્યા છે મિત્રો જે લોકો ઇન્ક્લુઝિવ ગ્રોથની વાતો કરે છે રૂપાળા શબ્દો વાપરે છે એમને ઇન્ક્લુઝિવ કોને કહેવાય ની ગતાગમ સુદ્ધા નથી મિત્રો અહીંયા મોટા ભાગના જવાનીઓ એવા છે જેનું કુટુંબ બીપીએલ પરિવારનું છે અને જે આજે રોજગારી મેળવવા માટે આજે મારી સામે બેઠા છે ગરીબી નીચે રીખનારા જીવનારા લોકો છે જેમની શિક્ષા દીક્ષા એનું સ્વમાન એનો રોજગાર એની આખી વ્યવસ્થામાં એક સરકાર કેટલિક એજન્ટ તરીકે કામ કરી રહી છે કારણ વિકાસના ફળ ગરીબના ઘર સુધી પહોંચવા જોઈએ વિકાસમાં આ રાજ્યનો જવાનીઓ મદદરૂપ થવો જોઈએ વિકાસમાં આ રાજ્યનો જવાનીઓ ભાગીદાર બનવો જોઈએ વિકાસમાં રાજ્યનો જવાનીઓ હકદાર બનવો જોઈએ એના માટેની આ મથામણ છે
एप्रेंटिसशीप नो कायदो तो जूनो छे, पण आ कारखाना वाळाओ मिल मालिको एप्रेंटिस राखवा तैयार ना थाय, राखे तो चोपड़े लखवा तैयार ना थाय। कारण एमने डर लागे कहीं काने परमानेंट थई जशे तो पछी एने पेला कामदार संगठनोनी अंदर जोड़ाई जईने यूनियन बनावी देशे तो, अने पछी अमारी सामे पगार वधारा माटे लड़ाई लड़से तो, सरकारनो लेबर डिपार्टमेंट आवीने अमारी पर धोंस बोलावशे तो, अने एना कारणे शुं करे? अमुक ज मर्यादा बधुं राखे, बाकी बधुं आम ना। आपणे एमने विश्वास आप्यो कि भाई आ सरकार एक एवी व्यवस्था करवा मांगे छे कि जेना कारणे तमने जे लोको जोईता होय ए मळी रहे, एमने जोईतुं काम मळी रहे, एना कुटुंबने सुखेथी जीववा माटेनो अवसर मळी रहे, एवो एक होलिस्टिक एप्रोच साथे अमे काम करवा मांगीए छीए। अने एक एक नानी नानी चित्र पर ध्यान केन्द्रित कर्युं छे। अने बधुं केटलाक लोकोने खबर ज नथी होती, सोमवारे पूछे कि गुरुवार केम ना आव्यो, तो भाई तो मंगल बुध गया पछी ज आवे, तारे सोमवार गुरुवार ना आवे, ज्यारे आवतो होय त्यारे ज आवे। पण केटलाक लोकोने एवुं होय सोमवारे पूछ्या पण आजे गुरुवार केम ना आव्यो, ना आवे भाई, तू तू गमे तेम करे कि गुरुवार आवे तो मंगळवार बुधवार पछी ज गुरुवार आवे। एने एनो क्रम होय छे, एना क्रम प्रमाणे आगळ वधवानुं होय छे। आपणे केवी रीते विचार लई आवो, एने उपयोगमां आवता औजारो नवा लावो, एमां आईटी नो उपयोग वधवा माँड्यो छे तो आईटी नो उपयोग वधे छे तेने केवी रीते करवुं, इन्फ्रास्ट्रक्चरमां शुं बदलाव लावो, कोर्सिसमां शुं बदलाव लावो, वैज्ञानिक रीते मॉडेल रूप आईटीआई उभा करवानुं आपणे काम शुरू कर्या। एने पण ए दिवसोमां आजथी 5-7 वर्ष पहेला भारत सरकारे समग्र देशना आ क्षेत्रना अधिकारीओने गुजरात मोकल्या हता अने गुजरातमां स्टडी करवा माटे कह्युं हतुं अने अहीं आव्या पण हता। मित्रो, आमांथी आपणे एक तबक्को आगळ गया। आईटीआईमां आवनार विद्यार्थीओना सम्माननी चिंता करवी जोईए, ह्यूमन रिसोर्स डेवलपमेंटने मदद करवी जोईए, 10मा 12मा समकक्ष બધાને બનાવવા માટેના કાયદા ઘડ્યા। ભલે એણે કદાચ 10માની પરીક્ષા ન આપી હોય, પણ 7મું ભણ્યા પછી 8મું ભણ્યા પછી એણે આ બધા કોર્સિસ કર્યા હોય તો 10માની બરાબર ગણવાનું નક્કી કરી દીધું, 10મું ધોરણ પછી એણે કોર્સિસ કર્યા હોય તો 12મા ધોરણની બરાબર નક્કી કરી દીધું, અને એના કારણે આઈટીઆઈ ભણ્યો હોય અને એને આ લોડા લાકડા જોડે મગજમારી કરવામાં મજા આવતી હોય અને રસ પડતો હોય, એનો વિશ્વાસ વધ્યો હોય, હવે ડિપ્લોમા એન્જિનિયરિંગનું ભણી શકશે। આ નાનો નિર્ણય નથી મિત્રો, ડિપ્લોમામાં ઉત્તમ કામગીરી કરે તો ડિગ્રી એન્જિનિયરિંગમાં પણ એડમિશન લઈ શકે, ત્યાં સુધીના દરવાજા આપણે ખોલી નાખ્યા છે। હવે નવજવાન મિત્રો આપણા ઉપર છે, મેં રસ્તો બનાવી દીધો છે, હવે તમે કહો તમારે ચાલવું છે, હું સ્વાગત કરવા તૈયાર છું, તમે કહો દોડવું છે, હું સ્વાગત કરવા તૈયાર છું, તમે કહો ઉભા રહેવું છે તો હશે, આપની મરજી। મિત્ર, આટલી સુવિધા ક્યારે ક્યાંય જોવા ન મળે એ કામ આપણે કર્યું છે। આપના માટે વિકાસના બધા દ્વાર ખોલી નાખ્યા છે, અને એવા લોકો છે જેનો લાભ લેશે, વિકાસની નવી ઊંચાઈઓને પ્રાપ્ત કરશે। મિત્ર, આપણને એમ લાગ્યું કે કદાચ ઘણા લોકો એવા છે કે જેને કંઈ ને કંઈ કરવું છે, સાઈડમાં કંઈ કરવું છે, કંઈક સહેજ શીખે તો એને લાભ થયો છે, એનો પગાર વધારે એમ છે, તો આપણે સ્કિલ ડેવલપમેન્ટ તરફ ધ્યાન આપ્યું। અને મિત્રો, આજે દુનિયામાં સમૃદ્ધમાં સમૃદ્ધ દેશ હોય યા ગરીબમાં ગરીબ દેશ હોય, દુનિયાની બધી જ સરકારો, માત્ર નરેન્દ્ર મોદીની સરકાર નહીં, માત્ર ગુજરાતની સરકાર નહીં, દુનિયાની બધી જ સરકારો એક મુદ્દા ઉપર સહમતિ ધરાવે છે, એ મુદ્દો છે સ્કિલ ડેવલપમેન્ટ।
ओबामा हमणा नवेसरथी चूंटाईने प्रेसिडेंट बन्या पछीनुं जे पहेलुं भाषण छे ए भाषणमां पण एमणे स्किल डेवलपमेंट उपर विस्तारथी पोतानुं भाषण कर्युं। भारतना प्रधानमंत्री पण ज्यारे बोले स्किल डेवलपमेंट पर बोले। मित्रों गुजरात पण स्किल डेवलपमेंटनी दिशामां आगळ धपी रह्युं छे। अने आजे मित्रों आपणे गौरवथी कही शकीए कि गुजराते स्किल डेवलपमेंट ने जे रीते फ्लेक्सिबल बनाव्युं छे, ब्रॉडबेज बनाव्युं छे, इन्क्लूसिव बनाव्युं छे, लॉन्ग टर्म विजन साथे तैयार कर्युं छे, एनो लाभ सामान्यमां सामान्य परिवार ने पण मळवानो छे अने एके एक जवानियाने मळवानो छे। कौशल्यवर्धन केन्द्रोनुं समग्र गुजरातमां नेटवर्क उभुं कर्युं छे। आईटीआई करनारा विद्यार्थीओ पण पार्ट टाइम कौशल्यवर्धन केन्द्रोमां जईने बीजा नवा हुनर शीखी रह्या छे। 40-45 नी उम्रे पहोंचेली गृहिणीओ पण आवा कौशल्यवर्धन केन्द्र होय तो एमां जईने नवुं शीखीने का पोताना परिवार माटे या वधारानो एकाद नानो व्यवसाय करवा माटे एनो उपयोग करी रह्या छे। हमणां हमणां ज आपणे 2-3 वर्षथी ज आदि पर कौशल्यवर्धन केन्द्रोनी प्रारंभ कर्यो, शरूआतमां मॉडेल रूप चलावता हता। 8 लाख करता वधारे लोकोए आ कौशल्यवर्धन केन्द्रोनो लाभ लीधो। अने एमां तमे शुं भण्या छो महत्व ज नथी, निशाणनुं पगथियुं ना चढ्युं होय तोय अमारे त्यां एंट्री छे। कोई भण्या वगर पण बहेनो सरस मजाने रसोई बनावी शके छे के नहीं? कोई पूछे छे कि तमे ग्रेज्युएट छो, तमे सरस मजाने दाळ भात बनावी शकशो, तमे पोस्ट ग्रेज्युएट छो। कौशल्य अलग चीज छे मित्रों, शिक्षण अलग बाबत छे। अने माणस जो सेज ध्यान केन्द्रित करे तो कौशल्य प्राप्त करी शकतो होय छे। आपणे एने वैज्ञानिक ढबे पद्धतिसर आगळ धपावा मांग्यु छे। अने मानव जीवननी जेटला पण प्रकारनी जरूरियात होय एने उपलब्ध करावनार लोको आधुनिक ट्रेनिंग साथे जो जोड़ाय तो क्वालिटी ऑफ लाइफ में चेन्ज आवतो होय छे, क्वालिटी ऑफ सर्विस में चेन्ज आवतो होय छे, क्वालिटी ऑफ प्रोडक्शन में चेन्ज आवतो होय छे। अने आ कौशल्यवर्धन ने कारणे क्वालिटी ऑफ स्पीड में पण चेन्ज आवतो होय छे। पहला जे माणस सांज पड़े 50 रुपयानुं काम करतो होय कौशल्यवर्धन करे तो एज व्यक्ति 200 रुपयानुं काम करतो थई जतो होय छे। पहला आटलू क्वांटम काम करते हो तो पछी आटला क्वांटम काम करते होतो होय छे अने एने नो लाभ मळतो होय छे, एनी आवक में वधारो थतो होय छे। आजे गुजरात नो कौशल्यवर्धन केन्द्रो ए समग्र देश में एक मॉडल रूप काम करता थया छे। आपणे एक डगलू आगळ चाल्या, आ वखते आपणे बजेट में व्यवस्था करी छे स्किल डेवलपमेंट कॉर्पोरेशन ने। आ स्किल डेवलपमेंट कॉर्पोरेशन नो विचार केम आव्यो? कारण के आपणे जोयुं के बाबा आदमना जमानाना साधनो बस आईटीआई में जो भणावो तो पेलो भणीने बहार आवे अने ज्यां नौकरी करवा जाए त्यां साधन आधुनिक होय तो एने 15 दिवस तो ए साधन समजवा में जाए। पेलो शेठियो के भाई तन नथी आवडतो, जतो रहे। पेलो के मारी पास सर्टिफिकेट छे। सर्टिफिकेट तारा घेर भाई, तू जान तारू तो मारू मशीन बगाड़ीश। आ मिसमेच मित्रों, आखी व्यवस्था डायनेमिक होवी जोईए। अत्यार सुधी शुं थयुं? सरकारनो एक डिपार्टमेंट, सरकारना अधिकारीओ ए नक्की करे के आ करवानुं छे, बधुं चालतुं हतुं। आपणे पण बदलाव लाव्या अने स्किल डेवलपमेंट कॉर्पोरेशन द्वारा आ विषयना जे एक्सपर्ट लोको होय एमने आपणे जोड्या। एमने जोडीने आपणे एवो सिलेबस बनावा मांगीए छे कि जे सिलेबस थी आपणा नौजवानोनी शक्तिओ खीली उठे अने ए खीलेली शक्ति आखा गुजरात ने खीलवी शके। गुजरात ने खीलवे एवी एनी शक्तिओ खीले एना माटे थईने आखा अभ्यासक्रमो आधुनिक केम बनावा। आजे त्यां जे मशीनो टूल्स बधा पड्या छे, आईटी नो जमानो छे, दरेक चीज मानो के कोई पहेलाना जमानामां लिफ्ट हशे तो लिफ्ट जुदी रीते चालती हशे। बहु पहला लिफ्ट केवी हती? तो हेन्डल मारीने चलावता हता। एक माणस होय अंदर हेन्डल मारे अने एनाथी लिफ्ट उपर जती थी। राजा महाराजाओना जमानामां एवुं हतुं
पछी धीरे धीरे बटन दबावीने आव्युं। हवे अवाज करो तो लिफ्ट पांचमो माळ छठो माळ एम चालती होय एवी लिफ्ट आवा माडी छे। मित्रों टेक्नोलॉजी बदलाती जाय छे, तो आ बधुं काम करनारा लोको सामान्य परिवारना होय छे, एने आधुनिकमां आधुनिक शिक्षण मळवुं जोईए, ट्रेनिंग मळवी जोईए। आ स्किल डेवलपमेंट माध्यमथी માર્કેટમાં કેવા પ્રકારની સ્કિલની આવશ્યકતા છે, સ્કિલ ડેવલપમેન્ટ માટે કેવા પ્રકારની ટેકનોલોજીની જરૂરિયાત છે, કેવા પ્રકારના અભ્યાસક્રમની જરૂરિયાત છે, સ્કિલ ડેવલપમેન્ટ માટે કેવા પ્રકારના કોર્સિસ ડેવલપ કરવાની આવશ્યકતા છે, સ્કિલ ડેવલપમેન્ટ માટે થઈને આધુનિકમાં આધુનિક સાધનોનો ઉપયોગ કરવાની ક્ષમતા આ નવજવાન પેઢીને આવે એની ટ્રેનિંગની પદ્ધતિ શું હોઈ શકે, આ તદ્દન આધુનિક રૂપ ઉભું થાય એના માટે એક નવતર પ્રયોગ ગુજરાતે આરંભ કર્યો છે। આપણે ત્યાંથી પણ આગળ વધવા માંગીએ છીએ અને હિન્દુસ્તાનમાં સૌથી પહેલીવાર, હિન્દુસ્તાનમાં મિત્રો સૌથી પહેલીવાર ગુજરાત એક એવું રાજ્ય છે જેણે સ્કિલ યુનિવર્સિટી બનાવી છે। આ જ વખતે વિધાનસભાની અંદર पब्लिक प्राइवेट पार्टनरशिप ना मॉडल पर, पीपीपी मॉडल पर वडोदरा नी अंदर आपणे स्किल यूनिवर्सिटी शुरू कर रहा छे। स्किल डेवलपमेंट ने अने आ पीढ़ी ने आ प्रकार ना बेकग्राउंड वाला लोगों ने केटली ऊंचाई पर लई जई शकाय छे एनी वैज्ञानिक ढबे विचार चिंतन करीने आपणे आगळ धपी रहा छे। मित्रों जे देश में 65% जनसंख्या जवानो होय, 35 થી નાની ઉંમરના હોય, એ રાષ્ટ્રે પોતાના વિકાસની સંપૂર્ણ અવધારણા યુવા શક્તિને કેન્દ્રમાં રાખીને કરવી જોઈએ। અને જે રાષ્ટ્ર આ યુવા ધનને કેન્દ્રબિંદુ બનાવીને આયોજન કરે એ શક્તિ બનીને ઉભરી શકે એવો મારો પૂરો વિશ્વાસ છે। અને તેથી ગુજરાતે યુવાનોની આવશ્યકતાઓની પૂર્તિ માટે શું થઈ શકે, વિકાસનું મોડેલ જો યુવાઓને જોડે કેવી રીતે હોઈ શકે, અને એમાં નવજવાનોને શિક્ષણ, નવજવાનોને સ્કિલ, નવજવાનોને રોજગાર, નવજવાનોની પ્રોડક્ટિવિટીમાં ભાગીદારી એને ધ્યાનમાં રાખીને આપણે આયોજન કર્યું છે। મિત્રો આજે હું ગર્વ સાથે કહી શકું સમગ્ર દેશમાં ઓછામાં ઓછા બેરોજગાર એ ગુજરાતમાં છે। દેશમાં ક્યાં સરેરાશ બેરોજગારી 3% કરતા વધારે છે સમગ્ર દેશમાં, કોઈને ત્યાં 8% હશે, કોઈને 5% પણ હશે, પણ મિત્રો ગુજરાત રાજ્ય એવું છે કે જેમાં બેરોજગારી 1% કરતા પણ ઓછી છે। એનું કારણ આ સતત આપણા જે પ્રયાસો ચાલે છે એનું છે। બીજું આપણે શું કામ કર્યું, સ્ટાઇપન માટેની વ્યવસ્થા ઊભી કરી, 1500 રૂપિયા મિત્રો સ્ટાઇપન આ સરકાર આપવા છે। આજે એપ્રેન્ટિસશીપમાં જાઓ તમે, આ રોજગારી માટે જશો, એપ્રેન્ટિસશીપ પીરિયડની અંદર 1500 રૂપિયા આ સરકાર તમારા ખિસ્સામાં મૂકશે, કારણ તમે સ્વમાનભેર જીવી શકો આનો વિચાર આ સરકાર કરશે। એટલું જ નહીં મિત્રો, ગુજરાતના ઉદ્યોગ વ્યાપાર એમનો આપણો કોન્ટેક્ટ કર્યો, સરકારે કર્યો, તમે રોજગાર શોધવા જાઓ તમારું શું થાય તમને ખબર છે, વચ્ચે તમારે કોઈને રાખવો પડે પાછો, જો ને યાર ક્યાંક લાગો એક લગાવીને, અહીંયા કશું જ નહીં મિત્રો, તમારા બાવડામાં જોર છે ને, આવો મિલાવો હાથ, આ ભૂમિકાથી કામ, સરકાર પોતે ગઈ, ઉદ્યોગ વેપાર બધેથી શોધ્યું, ભાઈ બોલો તમને કેવા પ્રકારના લોકો જોઈએ છે,
અહીંથી આપણે ત્યાં સ્કિલ ડેવલપમેન્ટમાંથી આઈટીઆઈમાંથી ભણી લગેલા જુવાને આવું શોધ્યા, બોલો તમને કેવા પ્રકારનું કામ આવડે છે. બંનેનું મેલન કર્યું, બંનેને કંપનીઓને અને યુવાનોને મેળવી આપ્યા. અને એના કારણે મિત્રો, આ એક જ અઠવાડિયામાં 40,000 નવજવાનોને આપણે રોજગાર આપી રહ્યા છીએ. મિત્રો, 40,000 નવજવાન. ગઈ વખતે ચૂંટણીમાં જરા અમારો સમય ગયો, કારણ કે ચૂંટણી આવેલે 3-4 મહિના એમાં જાય જ, આચારસંહિતા લાગેલા, મેં આ બધું કંઈ કરી ન શકીએ. તેમ છતાંય ચૂંટણી આચારસંહિતામાં 3-4 મહિના બગડવા છતાંય ગયા 2 વર્ષમાં 1,60,000 કરતાં વધારે લોકોને રોજગાર આપવાનું કામ આ સરકારે આ રોજગાર મેળાઓ દ્વારા કર્યું છે. આ નાનો આંકડો નથી. અને આ બેરોજગારી ઘટી રહી છે એનું કારણ, જે પ્રકારનું કામ જોઈએ એ પ્રકારનો માણસ શોધવો, માણસ શોધીને કામે લગાવી આપો, એની પૂરી વ્યવસ્થામાં સરકાર ખડે પગે ઊભી રહી છે. અને સાથે સાથે નોકરી શોધતા કોઈ પણ જવાનિયાનું શોષણ ન થાય, એની પાસે ખોટી મજૂરી કરાવીને રૂપિયા ઓછા આપવામાં આવે એવી કોઈ પ્રવૃત્તિ ન થાય, એના માટે થઈને સરકાર તમારી સાથે ને સાથે ઊભી રહે એવી આ વ્યવસ્થા ગોઠવી છે. મિત્રો, દુનિયામાં ખૂબ મોટા પાયા પર બેરોજગારીનું પ્રમાણ વધતું જાય છે. અમેરિકાથી તમારા કોઈ પરિચિત હોય પૂછજો, કોઈ લગ્ન હોય ને તો પણ પેલો આવ્યો ના હોય લગ્ન રજા નહીં, કેમ તો કે રજા લઉં તો નોકરી જતી રહે, પાછો જવું તો નોકરી શોધવા બીજા 4 મહિના જતા રહે આખા. અને એમાં યુરોપમાં તો હાલત ઓર ખરાબ છે. મિત્રો, દુનિયામાં બેરોજગારી વધતી જાય છે. અને જે આના અભ્યાસુ લોકો છે એમનું તો કહેવું છે કે આવનારા દિવસોમાં વિશ્વ આખામાં બેરોજગારીનું પ્રમાણ ખૂબ વધવાનું છે. મિત્રો, આપણે આ સંકટના ભોગ બનવું નથી. આપણે પાણી પહેલા પાળ બાંધવી છે, આગોતરું આયોજન કરવું છે, જેથી કરીને ગુજરાતના જવાનિયાના પેટ પર પાટો મારવાની સ્થિતિ પેદા ન થાય એના માટેનું કામ ઉપાડ્યું છે. અને આ કામ આપણે સફળતાપૂર્વક કરી રહ્યા છે. મિત્રો, ગુજરાતે આઈટીઆઈ વગેરેમાં જે ટ્રેનિંગ કરાવી, મેં હમણાં સરકારના મારા અધિકારીઓને પૂછ્યું હતું કે ભાઈ આઈટીઆઈના લોકો ખરેખર આપણે આટલું બધું કહીએ છીએ એની દુનિયામાં કંઈ મૂલ્ય છે કે નહીં. તમને મિત્રો જાણીને આનંદ થશે, હમણાં જ તાજેતરમાં જ આપણા રાજ્યમાંથી સ્કિલ ડેવલપમેન્ટ જેમણે કોર્સિસ કર્યા છે, આઈટીઆઈના કોર્સિસ કર્યા છે, એવા 415 લોકો દુનિયાના 10 જેટલા દેશોમાં નોકરી માટે પસંદ થયા છે. અને માત્ર, ઘણીવાર લોકોને એમ લાગે ભાઈ ગલ્ફ કન્ટ્રીઝમાં ત્યાં કામ બધું બહુ રહેતું હોય છે એટલે બધાને મરી જતી હશે મજૂરી, એવું નહીં. આ જે બાળક યુવાનોને ગુજરાતમાંથી નોકરી મળી છે, અમેરિકામાં પસંદ પામ્યા છે, કેનેડા, ઇરાક, જકાર્તા, કેન્યા, ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, સાઉથ આફ્રિકા, સાઉદી અરેબિયા. મિત્રો, દુનિયાના સમૃદ્ધ દેશોમાં પણ આપણે ત્યાંથી આઈટીઆઈ કરેલા જવાનીઓની માંગ વધે એવી આપણને શરૂઆત થઈ છે. આને હું શુભ શરૂઆત માનું છું. અને એટલે જ આપણે આપણા યુવાનનું વેલ્યુ એડિશન થાય એટલે મેં કહ્યું આઈટીઆઈમાં સોફ્ટ સ્કિલ પણ શીખવાડો, એને અંગ્રેજી બોલચાલ શીખવાડો, એને એમ્પાવરમેન્ટ માટે ઇલેક્ટ્રોનિક મેન પાવર તરીકે એને આઈટીનું નોલેજ હોય, એ કોમ્પ્યુટરનું નોલેજ હોય, જેથી કરીને પોતાના હુન્નર ઉપરાંત દુનિયાની અંદર આ બધી ચીજોની જરૂરિયાત ઊભી થઈ છે એ પણ એને આવડવું જોઈએ. મિત્રો, હિન્દુસ્તાનમાં એક ચર્ચા થાય છે કે જવાનિયાઓ તો ખૂબ છે પણ એમ્પ્લોયેબલ બહુ ઓછા છે, નોકરી કરવાની યોગ્યતાવાળા બહુ ઓછા છે, કામ કરવાની યોગ્યતાવાળા ઓછા છે. આ જે ભેદ છે એ ભેદને આપણે સમાપ્ત કરવો છે. ગુજરાતમાંથી સ્કિલ ડેવલપમેન્ટની પ્રોસેસમાંથી નીકળેલો એકે એક જવાનીઓ એમ્પ્લોયેબલ જ હોવો જોઈએ,
એને રોજગારી માટે ફરવું પડે એવો કોઈ જુવાનીઓ ન હોવો જોઈએ, એવું એનું ઘડતર થવું જોઈએ, એવી એની શિક્ષા દીક્ષા અને ટ્રેનિંગ થવી જોઈએ, એના ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને કામમાં આપણે લાગ્યા છીએ. મિત્રો, ગુજરાત પ્રગતિની નવી ઊંચાઈઓને પાર કરી રહ્યું છે ત્યારે બહુ વિશેષ સમય આપનો લેતો નથી. પણ આપ મિત્રો વિશ્વાસ રાખજો કે ગુજરાતની યુવા શક્તિનો સન્માન, ગૌરવ, રોજગાર એના માટે આધુનિકમાં આધુનિક જે કોઈ પ્રયત્નો આપણે કરી શકતા હોઈએ એ કરવા માટેની આપણી મથામણ છે. મિત્રો, હું લગાતાર યુવા પેઢીના સંપર્કમાં હોઉં છું અને સદનસીબે આધુનિક ટેકનોલોજી, ટ્વિટર હોય, ફેસબુક હોય, એના કારણે ખૂબ આસાનીથી સંપર્ક થતો હોય છે. અહીંયા ઘણા બધા મિત્રો હશે કે જે રોજગાર તો હજુ હવે મળવાનો હશે, છતાંય ખિસ્સામાં મોબાઈલ ફોન હશે. તમારા મનમાં મિત્રો કોઈ પણ સૂચન આવે, આ ક્ષેત્રમાં કરવા જેવો કોઈ પણ વિચાર આવે તો આપ મારી સાથે સીધા ટ્વિટર કે ફેસબુક પર જોડાઈ શકો છો. હું આપને નિમંત્રણ આપું છું અને હું આપના એ સૂચનોનો સરકારમાં ઉપયોગ થાય એનો પૂરતો પ્રયત્ન કરીશ. આપની વાત ધ્યાને લેવા માટેનું એક ઉત્તમ માધ્યમ આજે ઉપલબ્ધ છે અને આપને વાપરવાની છૂટ છે. કારણ કે આપણે બધાએ સાથે મળીને, મિત્રો આપણે બધાએ સાથે મળીને ગુજરાતની આવતીકાલ ઘડવી છે. મિત્રો, હું તો અહીંયા રોજગાર મેળા કરી રહ્યો છું, ઉત્તરાખંડમાં પીડિતોની સેવા માટે જવાની મને ફુરસદ હોય છે, સમય કાઢતો હોઉં છું. પણ તમે છાપા વાંચો તો તમે જોતા હશો અડધું છાપું ભરેલું હોય છે સીબીઆઈ. મિત્રો, એ દિલ્હી કી સરકાર, આયે દિન ઇસ સરકાર કો તબાહ કરને કે લીએ નયે નયે ષડયંત્ર કર રહી હૈ. और षड्यंत्रों का लिए उनका सबसे बड़ा औजार है सीबीआई. ये कांग्रेस ब्यूरो ऑफ इन्वेस्टिगेशन है. मैं आज इन नौजवानों के बीच से दिल्ली की कांग्रेस सरकार को ललकारता हूं. हमें सीबीआई का डर मत दिखाओ. गुजरात के अधिकारियों को, गुजरात के नेताओं को, गुजरात के मंत्रियों को सीबीआई आने वाले दिनों में फंसा देगी, ऐसे आज खबर मैंने पढ़ी. दिल्ली की सरकार ये कान खोलकर सुन ले, आप यावत चंद्र दिवा करो दिल्ली में राज नहीं कर पाओगे. और ये सीबीआई का राजनीतिकरण, ये सीबीआई का दुरुपयोग, निर्दोष लोगों को परेशान करने के लिए सीबीआई का अनाप शनाप कारनामे जो चलाए जा रहे हैं वो कभी न कभी तो आपको हिंदुस्तान की जनता को जवाब देना पड़ेगा. और अपने राजनीतिक आकाओं को खुश करने के लिए सीबीआई के जो लोग उनके हथियार बन रहे हैं और गुजरात सरकार के हमारे अफसरों को परेशान करने में लगे हैं, हमारे मंत्रियों को जेल में डालने के षड्यंत्र कर रहे हैं,
उन सबको मैं चेतावनी देता हूं कि लोकतंत्र की मर्यादाओं में आप उचित कार्यवाही नहीं कर रहे हैं। सत्य को सत्य के रूप में लोगों के सामने लाना चाहिए। झूठ फैला करके गुजरात को तबाह करने के कारनामे बंद होने चाहिए और अब देश को सीबीआई पर कोई भरोसा नहीं रहा है। सीबीआई राजनीतिक कामों पर जुटी हुई है। अरे दिल्ली के नेता ये मोदी की सरकार को परेशान करने के लिए, मोदी को जेल में डालने के लिए, मोदी के मंत्रियों को जेल में डालने के लिए सीबीआई के पीछे इतना समय बर्बाद कर रहे हो। अरे कुछ समय उत्तराखंड के लोगों के लिए लगाओ तो उन परिपूर्ण लोगों का भला होगा। उन दुखियों की सेवा में समय लगाओ। और अगर आपको स्पर्धा करनी है दिल्ली वालों को, मैं आह्वान करता हूं, आइए आप हिंदुस्तान में नौजवानों को रोजगार दीजिए और हम गुजरात में नौजवानों को रोजगार देते, देखते कौन ज्यादा काम करता है। अभी अभी चुनाव गया, आप में दम होता तो गुजरात की जनता को समझाना चाहिए था। गुजरात की जनता हमें उखाड़ के फेंक देती और हम उसको अपने सर आंखों पर बिठाते जनता को, लेकिन गुजरात की जनता हमें प्यार करती है और इसलिए आप सीबीआई को पीछे लगाते हो। मैं नौजवान मित्रों आपको विश्वास देना चाहता हूं, मैं सीबीआई से डरने वालों में नहीं हूं। और दिल्ली के आका भी समझ लें और इसी भाषा में जवाब सुनने के लिए भी तैयार रहें। और आप में जितना दम हो, आप कितने ही षड्यंत्र क्यों न करें, आप कितने ही लोगों की जिंदगी तबाह क्यों न करें, लेकिन सीबीआई के भय से हम गुजरात की विकास यात्रा से कभी भी हटने वाले नहीं है। हम विकास यात्रा को जारी रखेंगे। आपके सीबीआई के डर से हम गुजरात के नौजवानों के भाग्य को तबाह नहीं होने देंगे। और इसलिए भाइयों बहनों, मैं जानता हूं लड़ाई किस प्रकार का रूप लेगी, लेकिन हम उस लड़ाई को लड़ने के लिए भी तैयार है। नौजवान मित्रों, आइए हम गुजरात के भाग्य को बदलने के लिए कंधे से कंधा मिलाकर के विकास के उस मार्ग पर हम चलते रहें। गरीब के घर विकास का लाभ पहुंचे, नौजवान को रोजगार मिले, बीमार को दवाई मिले, गांव गरीब का भला हो, इस सपने को पूरा करने का प्रयास करें। जिन नौजवानों को रोजगार मिल रहा है, 40,000 से अधिक नौजवानों को एक ही सप्ताह में रोजगार देने के इस प्रयास में जिन जिन नौजवानों को रोजगार मिला है, उनको मैं बहुत बहुत शुभकामनाएं देता हूं। और मित्रों, हम आईटीआई में, क्योंकि हम देख रहे हैं हमारा प्रयोग सफल हो रहा है, आईटीआई में 10,000 नई सीटें बढ़ाने का फैसला करते हैं। इतना ही नहीं मित्रों, जैसे मेडिकल इंजीनियरिंग में ऑनलाइन एडमिशन होता है, अब आईटीआई में भी ऑनलाइन एडमिशन होगा। अभी मुझे बताया गया 94,000 एप्लीकेशन आ चुकी है, 2 लाख एप्लीकेशन आ चुकी है। मित्रों, ये एक नया प्रयोग है। आधुनिक विज्ञान के साथ मेरे आईटीआई के नौजवानों को जोड़ने का भी काम गुजरात कर रहा है। और मित्रों, मैं गुजरात के नौजवान को रोजगार यानी मेरे गुजरात के विकास की यात्रा को बल, इसी काम को चल रहा हूं। मैं आप सबको बहुत बहुत शुभकामनाएं देता हूं। मेरे साथ बोले भारत माता की, पूरी ताकत से बोले दोस्तों, भारत माता की,
दोनों मुट्ठी बंद करके पूरी ताकत से बोलिए भारत माता की। मित्रों आगे बहुत बड़ी लड़ाई लड़नी है मुझे पता है, इसलिए मुझे आपका साथ चाहिए। भारत माता की, भारत माता की, वंदे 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 वंदे। आभार माननीय मुख्यमंत्री श्री आपनो, माननीय मुख्यमंत्री श्री नु आ समग्र प्रवचन आप सौ माननीय मुख्यमंत्री श्री ना ब्लॉग अने वेबसाइट www.narendramodi.in अने narendramodi.org पर निहाळी शकशो अने वांची शकशो तथा डाउनलोड पण करी शकशो। आजे माननीय मुख्यमंत्री श्री ना वरद हस्ते 21 युवा रोजगार वांचुओ ने रोजगार अवसर पत्रों नु वितरण अहींथी कराशे। माननीय मुख्यमंत्रीश्रीना प्रस्थान बाद अहीं जे चार मंच राखवामां आव्या छे, चार मंच परथी समग्रतया 10,373 युवानोने रोजगार अवसरपत्रो वितरण करवामां आवशे। 19मी तारीखथी शुरू थयेला आ स्वामी विवेकानंद युवा रोजगार सप्ताह अंतर्गत राज्यमां चार स्थळोए समग्रतया 43,004 जेटला युवानोने रोजगार पत्रो अर्पण करवामां आव्या छे। अने आजे आ चौथी श्रृंखलामां माननीय मुख्यमंत्रीश्रीना वरदस्ते आपणे रोजगार पत्रो वितरण करवानो प्रारंभ करीए, आमंत्रित करीए छीए माननीय मुख्यमंत्रीश्रीने आपणा वरदस्ते आप रोजगार पत्रो अर्पण करशो। अमदावाद जिल्लाना जणसारी चिराग रमणभाई, तेओ बी इलेक्ट्रिकलनी पदवी धरावे छे अने तेमने सुपरवाइजर तरीके आजे रोजगार प्राप्त थई रह्यो छे। माननीय मुख्यमंत्रीश्री तेमने आ रोजगार पत्र अर्पण करशे। अमदावादना ज शेख मोहम्मद इरफान मोहम्मद इकबाल, आ लघुमती युवक ने पण कस्टमर केर एसोसिएट तरीके आजे रोजगार अवसर प्रदान थई रह्यो छे। अल्पेश संतरामभाई शर्मा, तेणे पण कस्टमर केर एसोसिएट तरीके आजे रोजगार अवसर प्रदान थई रह्यो छे। कोमलबेन मनहरभाई सोलंकी, तेणे पण हेल्पर तरीकेनो रोजगार अवसर आजना अवसरे प्रदान थयो छे। गांधीनगरना खुशबू अल्पेशभाई नायक, તેણે માની મુખ્યમંત્રીશ્રીના વરદસ્તે સેલ્સ મેનેજર તરીકેનો રોજગાર પત્ર અપાશે। મુક બધિર યુવાન વિક્રમભાઈ વરવાભાઈ રબારી, જેઓ ગાંધીનગરના છે, તેમણે ક્વોલિટી કંટ્રોલ ઓપરેટર તરીકેનો રોજગાર અવસર આજે પ્રાપ્ત થયો છે અને પત્ર અર્પણ કરશે માની મુખ્યમંત્રીશ્રી। પાટણ જિલ્લાના દેવશીભાઈ મફાભાઈને માની મુખ્યમંત્રીશ્રીના વરદસ્તે કન્સ્ટ્રક્શન ટ્રેનિંગ માટેનો રોજગાર અવસર પ્રદાન થયો છે। એલએનટી કન્સ્ટ્રક્શન અમદાવાદ દ્વારા આ રોજગાર તેમને પ્રાપ્ત થયો છે। પાટણ જિલ્લાના જ પ્રદીપસિંહ મફાજી રાજપૂતને પણ કસ્ટમર કેર એક્ઝિક્યુટિવ તરીકે વોડાફોન અમદાવાદમાં રોજગાર પ્રાપ્ત થયો છે અને રોજગાર અવસરનો પત્ર પ્રાપ્ત કરશે માનીય મુખ્યમંત્રીશ્રી પાસેથી। અમદાવાદના બાલેશ્વર ધીરુભાઈ વસાવા, તેઓ ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે અને તેમણે એજીએસ એસઆર દ્વારા કસ્ટમર કેર એસોસિએટનો રોજગાર પ્રાપ્ત થયો છે। સાબરકાંઠાના ગામેથી અનિલકુમાર, તેમણે સેલ સર્વિસ ડીઝલ મિકેનિક નાગનાથ ઓટો બોરીછા ખાતે રોજગાર પ્રાપ્ત થયો છે અને આ પત્ર માનનીય મુખ્યમંત્રીશ્રી તેમને અર્પણ કરી રહ્યા છે। સાબરકાંઠાના જ બલવંતસિંહ એસ સિસોદિયા, જેઓ આઈટીઆઈ ઓટોમોબાઈલ ધરાવે છે અને તેમણે એપી ઓટો પ્રોડક્ટ્સ ખાતે મોટર મિકેનિકનો રોજગાર પ્રાપ્ત થયો છે। સોલંકી હસમુખભાઈ એમ, જેઓ સાબરકાંઠાથી આવ્યા છે, તેમણે સિરામિક સુપરવાઇઝર તરીકે વીઆરએન સિરામિક્સમાં રોજગાર પ્રાપ્ત થયો છે, તેમણે પણ માનનીય મુખ્યમંત્રીશ્રી રોજગાર પત્ર અર્પણ કરશે। મહેસાણા જિલ્લાના સોલંકી અજય જશવંતભાઈ, તેઓ સોલર પેનલ હેલ્પર તરીકે રાજનંદ વેન્ચર ચાંદરડામાં નિમણૂક પામ્યા છે, તેમણે માનનીય મુખ્યમંત્રીશ્રી રોજગાર અવસરનો પત્ર પ્રાપ્ત કરશે। મહેસાણાના મકવાણા પ્રતિક કાલાભાઈ, તેઓ સિરામિક સુપરવાઇઝર તરીકે નિમણૂક પામ્યા છે, તેમણે પણ માનનીય મુખ્યમંત્રીશ્રી સનગ્રેસ સ્ટાઇલ્સ લિમિટેડ દ્વારા રોજગારનો પત્ર આપશે। મહેસાણાના જ પ્રજાપતિ અલ્પેશકુમાર રમેશભાઈ, જેઓ આઈટીઆઈ વાયરમેન છે અને તેમને વાયરમેન ટ્રેની તરીકે એલએનટી કન્સ્ટ્રક્શન અમદાવાદમાં રોજગાર પ્રાપ્ત થયો છે। હેમાંગીની સુથારને માનનીય મુખ્યમંત્રીશ્રીએ રોજગાર અવસરનો પત્ર આપ્યો। કરંગવાના બનાસકાંઠાથી આવ્યા છે કપૂરભાઈ ભાથીભા, તેમણે પણ માનનીય મુખ્યમંત્રીશ્રી ટ્રેની વર્કર તરીકેનો પત્ર આપશે। સેનમાં કિરણ કાંતિભાઈ, તેઓ ગાંધીનગરના છે, તેમણે માનનીય મુખ્યમંત્રીશ્રી મશીન ઓપરેટર હેલ્પર તરીકેનો પત્ર આપશે।
અમદાવાદના સિંધી ફૈઝાન ગુલામ મોહમ્મદ, તેમણે કસ્ટમર કેર એસોસિએટ તરીકેનો એઝ્યુર નોલેજ કોર્પોરેશનનો પત્ર માનીય મુખ્યમંત્રીશ્રી વરદસે અપાશે. અને અમદાવાદના સ્વાતિ રાકેશભાઈ શાહ, જેણે કસ્ટમર કેર એસોસિએટ તરીકે ચેક મહિન્દ્રા લિમિટેડમાં રોજગાર પ્રાપ્ત થયો છે, તેને માનીય મુખ્યમંત્રીશ્રી રોજગાર પત્ર અર્પણ કરશે. આભાર માનીય મુખ્યમંત્રીશ્રી આપનો. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે ધ્યેય સ્પષ્ટ હોય અને એકાગ્રતા જ્ઞાનપૂર્ણ, સોનામાં સુગંધ જેમ શ્રેષ્ઠ આવે પરિપૂર્ણ. આપ સૌના જીવનમાં અને આપ સૌના પરિવારમાં રોજગાર અવસર સોનાનો સુગંધ જેવો શ્રેષ્ઠ બની રહે એ જ આશા સાથે માનીય મુખ્યમંત્રીશ્રી આપણી વચ્ચેથી પ્રસ્થાન કરશે. અને ત્યારબાદ અહીં જે પાંચ મંચ બનાવવામાં આવ્યા છે, એ પાંચ મંચ પરથી માનીય મંત્રીશ્રીના વરદસ્તે અમદાવાદ, ગાંધીનગર, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાના રોજગારવાંચી યુવકોને રોજગાર નિમણૂક પત્રો અર્પણ કરાશે.